તાજેતરમાં ગુજરાતના કલોલના એક યુવાન વ્રજકુમાર યાદવનું અમેરિકામાં ગેરકાયદેસર રીતે પ્રવેશવા જતા મોત નીપજ્યું છે. તેઓ ટ્રમ્પ વોલને પાર કરી શક્યા નહીં અને તેમને જીવ ગુમાવવો પડ્યો. ત્યારે સવાલ થાય કે શું આ રીતે ગેરકાયદેસર રીતે જવાવાળા માત્ર એક ગુજરાતી જ છે અને આ રીતે અમેરિકા પહોંચવા માટે કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વ્રજકુમાર યાદવની જેમ હજારો લોકો અમેરિકા સાથે પડોશી દેશની સરહદ પાર કરવાની કોશિશ કરે છે. કેટલાક લોકોને સફળતા મળે છે, પરંતુ ત્યાં જઈને કામકાજ મેળવવામાં અને રોજિંદુ જીવન જીવવામાં તકલીફ પડે છે. જ્યારે કેટલાક લોકોને તો બોર્ડર ઉપર જ તેનો જીવ ગુમાવવાનો વારો આવે છે અને જો તેઓ પકડાય તો તેમને તેમના જીવથી પણ હાથ ધોવા પડી શકે છે. સરહદ સુધી પહોંચવું પણ સહેલું હતું નથી. વચમાં કેટલાક જંગલોમાંથી પસાર થવું પડે છે. દુર્ગમ અને સુમસામ વિસ્તાર, નદી પર્વત ઘણું બધું પાર કરવું પડે છે અને ત્યારબાદ માંડ માંડ સરહદ પાર કરે છે. અમેરિકા પાસે ટેક્સાસમાં અનેક આવા વસાહતીઓ જોવા મળે છે, પરંતુ તેમની હાલત અત્યંત દયનીય બની ચૂકી હોય છે. જે રીતે અમેરિકા કાયદેસર જવું અઘરું છે, તેનાથી વધુ અઘરું ગેરકાયદેસર રીતે જવું છે. આ વસાહતીઓને અત્યંત સંઘર્ષભરી યાત્રા કરવી પડે છે, જેમાં જંગલમાંથી પસાર થતી વખતે, જંગલી જનાવરો અને નદીઓમાંથી કે પાણીના સ્ત્રોતમાંથી પસાર થતી વખતે કે પછી બરફમાંથી પસાર થતી વખતે જીવ ગુમાવવાનો પણ ભય રહે છે. આ ઉપરાંત જો તેઓ પકડાય તો આખી જિંદગી તેમને જેલના સળિયા પાછળ કાઢવી પડે છે. બ્યુરો રિપોર્ટ, GSTV.